જો બન્યો છે ને એકદમ પોચો રૂ જેવો અને સ્વાદમાં તો મસ્ત સુપર ટેસ્ટી। ઘરે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી। નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા। ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું એક અનોખી મીઠાઈ જે ઘઉંના પોકમાંથી તૈયાર થાય છે। એનું નામ છે જાદરિયું। તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે તે જોઈએ આપણે। આ છે ઘઉંનો પોક, એનો મેં આ રીતે કરકરો લોટ દળી લીધો છે। ત્યારબાદ દૂધ, ઘી, ગોળ અને આ કરકરો લોટ। 1 કિલો લોટ હોય તો એની સામે 500 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે। આ માપનું ધ્યાન રાખવાનું છે। તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગોળનું માપ વધતું કે ઓછું કરી શકો છો। તો ચાલો આપણે શરૂ કરીએ। જાદરિયું બનાવતા પહેલાં આ રીતે લોટનો દાબો દેવાનો હોય છે। દાબો દેવાની પ્રોસેસ એક મહત્ત્વની હોય છે, જેમાં આ રીતે થોડું થોડું દૂધ નાખતું જવાનું। જેમ આપણે ભાખરીના લોટ બાંધતી વખતે મોણ દઈએ છીએ એ રીતે સારી રીતે લોટમાં મિક્સ કરવાનું। દૂધ તેમજ ઘી બંનેનો ઉપયોગ કરવાનો છે આમાં। અહીં તમે એકલા દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો ઘીનો ઉપયોગ કરવામાં આવે તો એકદમ નરમ બને છે જાદરિયું, જેથી મેં અહીં ઘી અને દૂધ બંનેનો ઉપયોગ કરેલો છે। અને હા, ખાસ કરીને એક વાતનું ધ્યાન રાખવાનું, દૂધ નોર્મલ ટેમ્પરેચર પર લેવાનું છે, ફ્રીજમાં મૂકેલું નહીં। આ રીતે થતી પ્રોસેસને કહેવાય છે લોટનો દાબો દેવો। આ રીતે મુઠ્ઠી વડે એટલું મોણ દેવાનું છે। હવે આપણે એને ઘઉં ચાળવાની ચાળણીની મદદથી આ લોટને ચાળી લઈશું। આ રીતની ઘઉં ચાળવાની ચાળણી લેવાની, એમાં થોડો થોડો લોટ લઈ અને આ રીતે ચાળી લેવાનો છે, જેથી મોટી ગાંગડીઓ ના રહે। આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે। આ રીતે હાથની મદદથી ઘસતું જવાનું અને મોટી ગાંગડી ચડાઈ જાય। જો ચાળી લીધા બાદ આવો ક્રમ્બલ્સવાળો લોટ તૈયાર થશે આપણો, કણી કણીવાળો, જે એક જાદરિયામાં સારો એવો ટેક્સચર આપે છે। તો જાદરિયું બનાવવા માટે હવે આપણે પાક લઈશું। પાક લેવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કરેલો છે। 500 ગ્રામ ગોળ સામે 500 ગ્રામ જેટલું ઘી। ઘી મેલ્ટ થઈ ગયું છે, હવે આપણે એમાં ગોળ નાખીશું। ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતો કે ઓછો લઈ શકો છો। જો ગળ્યું ભાવતું હોય તો વધારે લેવું। આ વાનગીનો ટેસ્ટ તો એક કાઠિયાવાડી જ જાણી શકે। આ પોક બજારમાં ક્યાંય તૈયાર મળતો નથી। એ જ્યારે ઘઉં લીલા હોય ત્યારે એને શેકીને બનાવવામાં આવે છે। પોક પાડવો એ બહુ અઘરું કામ છે, એટલે તો બજારમાં આસાનીથી મળતો નથી, નહીં તો મળવા ન માંડે। જાદરિયા માટે અહીં પાક લેવાની શરૂ છે। જો આ રીતે બબલ્સ ધીમે ધીમે આવવા લાગ્યા છે, આખું ફૂલ ઉપર આવી જાય ત્યારે આપણો પાક આવી ગયો છે। બહુ પાક લેવાનો નથી, નહીં તો જાદરિયું થઈ જશે કડક। આ રીતે સાઈડમાંથી જો ફૂલ આવવા લાગ્યા છે, તમે જોઈ શકો છો અહીં। આ રીતે આખું આપણું ફૂલ તૈયાર થઈ જાય એટલે આપણો પાક આવી ગયો છે। આવી ગયો છે આપણો પાક। ગેસ ધીમો કરી દઈશું। હવે આપણે એમાં ધીમે ધીમે લોટ એડ કરતા જઈશું। આ રીતે લોટ એડ કરીને સારી રીતે મિક્સ કરવાનું છે। રીતે સારી રીતે હલાવવાનું છે। ધીમે ધીમે જે લોટ એડ કરવાનો, જો લોટ વધે તો વધારવાનો, પણ હાવ કોરું ન થઈ જવું જોઈએ। આ રીતે સારી રીતે હલાવી લેવાનું। જો આમ સરસ મિક્સ થઈ જવું જોઈએ અને આ રીતનો કલર પણ આવી ગયો છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું। તો આ તૈયાર છે આપણું જાદરિયું, જે ટેસ્ટમાં તો વાત જ જવા જોઈએ એવું બને છે। હવે આપણે એને થાળીમાં ઢાળી લેશું।
જો આ રીતે બનાવશો તમે ઘરે જાદરિયું તો મોંમાં મૂકતા જ પાણી થઈ જશે. આ રીતે આ ત્રાસ અથવા થાળીમાં આપણે એની ઢેફલી પાડવા લઈ લેશું. બન્યું છે ને લચપચતું. આ રીતે તાવીથાની મદદથી પ્રેસ કરીને આખામાં સ્પ્રેડ કરી લેશું. જો તમને આમાં ટોપરાનો ટેસ્ટ પસંદ હોય તો તમે છીણેલું ટોપરું પણ નાખી શકો. ટોપરું નાખો તો ઘીનું પ્રમાણ થોડુંક વધારે લેવું પડશે, કેમ કે ટોપરું ઘી પી જાય છે. એના માટે થોડુંક ઘી વધારે નાખો ટોપરું નાખતા હોય તો. પણ આમાં કોઈ જરૂર નથી ટોપરાની, આનો એકલો જ ટેસ્ટ એટલો સરસ આવે છે. પણ જો તમને પસંદ હોય તો લઈ શકો છો. આ રીતે આપણે એના પીસ બનાવી લઈશું નાના નાના. ત્યારબાદ આ રીતે આપણે ગાર્નિશ કરી દઈશું કાજુ બદામની મદદથી. જો બન્યો છે ને એકદમ પોચો રૂ જેવો, અને સ્વાદમાં તો મસ્ત સુપર ટેસ્ટી. ઘરે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવો.